ફોર વન ઓબ્જેક્ટ અ બેટ. બી વ્યંજન છે એટલા માટે એની આગળ એ આવશે. અ બુક તો બુકમાં બી વ્યંજન છે એટલે એની આગળ એ લાગશે. અ કુક સી આપેલો હોવાથી એ લખાશે. અ કાઇટ કાઇટમાં કે વ્યંજન હોવાથી એ લખાશે. અ મેંગો મેંગોમાં એમ વ્યંજન હોવાથી એ. અ ડોગ ડોગમાં ડી વ્યંજન હોવાથી એ. અ લેગ લેગમાં એલ વ્યંજન હોવાથી એ. અ નેટ. અ જોકર અ લેમ્પ અ ડોક્ટર. હવે આપણે એનનો ઉપયોગ ક્યાં કરીશું? તો એન એન્કર, એન એક્વેરિયમ, એન એપલ, એન એનિમલ, એન ઓરેન્જ. આ બધા જ વર્ડ્સમાં જે ફર્સ્ટ નંબરનો અક્ષર છે એ ઈ આઈ ઓ યુ એ 5 સ્વર છે એ સ્વરમાંથી કોઈ પણ એક આપેલો હોવાથી. એન એરોપ્લેન, એન એલિફન્ટ, એન ઓક્સ, એન એન્ટ, એન ઇંકપોટ, એન અમ્બ્રેલા. યુઝ ઓફ એ એન્ડ એન. અ કુક, એન એપલ, એન એલિફન્ટ, અ કાઇટ, અ મેંગો, અ નેટ, એન ઓક્સ, અ ઝીબ્રા, અ બેલ, એન એન્ટ, એન એન્કર, એન ઓરેન્જ, એન ઇંકપોટ, અ કિંગ, અ બેલ, અ અમ્બ્રેલા, એન એનિમલ, એન એરોપ્લેન, અ બર્ડ, અ રેટ.